બે ગણોના યોગગણ અને છેદગણ પરના કેટલાક વ્યવહારિક પ્રશ્નો સોલ્વ કરવા માટેના સૂત્રો આપણે જોઈએ. આગળના સ્વાધ્યાયમાં આના કોઈ પ્રશ્નો સોલ્વ કરીશું. એમાં જે ઉપયોગી થાય એવા સૂત્રોમાં પહેલું સૂત્ર ધારી લઈએ, ધારો કે a અને b શાંત ગણો છે. શાંત ગણ એટલા માટે આપણે લીધા છે કે આપણે અહીંયા નંબર ઓફ a, નંબર ઓફ b, નંબર ઓફ a એટલે ગણ a ના સભ્યોની સંખ્યા, નંબર ઓફ b એટલે ગણ b ના સભ્યોની સંખ્યા. આપણે સભ્યોની સંખ્યા પરના સૂત્રો લખવા છે. એટલે શાંત ગણો હોય તો એના સભ્યોની સંખ્યા આપણે ગણી શકતા હોઈએ છીએ. એટલે અહીંયા પહેલું સૂત્ર લઈએ, જો a છેદ b 5 હોય તો નંબર ઓફ a યોગ b, a યોગ b ના સભ્યોની સંખ્યા. હવે તમે એની વેન આકૃતિ દોરશો તો જુઓ a અને b 5 છે, a અને b નો છેદગણ 5 છે, મતલબ બંને અલગ ગણ છે. જો બે અલગ ગણ હોય તો બંનેના યોગગણના સભ્યોની સંખ્યા એટલે આના જે સભ્યો હોય તે આના સભ્યોનું ટોટલ થાય. તો નંબર ઓફ a યોગ b બરાબર નંબર ઓફ a પ્લસ નંબર ઓફ b થશે. ધ્યાન રાખજો, a છેદ b 5 છે, મતલબ બંને અલગ ગણ છે. ત્યારે નંબર ઓફ a યોગ b બરાબર નંબર ઓફ a પ્લસ નંબર ઓફ b, મતલબ a યોગ b ના સભ્યોની સંખ્યા શોધવી હોય તો a ના અને b ના સભ્યોની સંખ્યાનો સરવાળો. બીજા નંબરમાં વ્યાપક સ્વરૂપે a અને b લઈએ. આ તો આપણે અલગ હતા. એ સિવાયના કોઈ પણ વ્યાપક સ્વરૂપે a અને b બે ગણ માટે આપણે કહીએ a અને b શાંત ગણો છે, ત્યારે નંબર ઓફ a યોગ b બરાબર એનું સૂત્ર છે નંબર ઓફ a પ્લસ નંબર ઓફ b માઈનસ નંબર ઓફ a છેદ b. ધ્યાન રાખજો, આ જે સૂત્ર હતું તે a છેદ b બરાબર 5 માટે, આ વ્યાપક સ્વરૂપે કોઈ પણ ગણ a અને b માટેનું સૂત્ર છે. આપણે એની સાબિતી આપીએ. એના માટે હું એની વેન આકૃતિ સાથે સમજાવીશ. ગણ a, ગણ b, તમે જોઈ શકો છો કે આ ગણ a માંથી b બાદ કરો તે આ b તફાવત a અને આ જે છે તે a છેદ b છે. એ ત્રણે પરસ્પર અલગ ગણો છે. તો ખરેખર હું નંબર ઓફ a યોગ b લખું તો આપણા આ નિયમ પ્રમાણે બે અલગ ગણ હોય તો નંબર ઓફ a પ્લસ નંબર ઓફ b થાય. હવે અહીંયા a યોગ b એટલે a તફાવત b યોગ a છેદ b યોગ b તફાવત a છે. ત્રણેયનો યોગ કરો એટલે ત્રણેયનો યોગ કરો એટલે a યોગ b મળે. સાથે સાથે ત્રણેય અલગ છે. તો આ નિયમ પ્રમાણે નંબર ઓફ a યોગ b બરાબર નંબર ઓફ a તફાવત b પ્લસ નંબર ઓફ a છેદ b પ્લસ નંબર ઓફ b તફાવત a લખી શકાય. વેન આકૃતિમાંથી સ્પષ્ટ છે કે બધા અલગ ગણ છે. ત્યાર પછી અહીંયા નંબર ઓફ a તફાવત b પ્લસ નંબર ઓફ a છેદ b, જો હું આ બંનેનો સરવાળો કરું આ બંનેનો તો ટોટલ નંબર ઓફ a થશે. ઓકે, એ જ રીતે બીજા લઈએ પ્લસ નંબર ઓફ b તફાવત a અને એમાં હું નંબર ઓફ a છેદ b ઉમેરું અને એક નંબર ઓફ a છેદ b બાદ કરું એટલે એનો હિસાબ મળી જાય. આ એક ઉમેર્યા અને બાદ કર્યા. હવે આ એક આ બેનો ટોટલ કરશો એટલે નંબર ઓફ a લખાશે. જો આ નંબર ઓફ a, ઓકે, આ બેનો સરવાળો કરીશું તો નંબર ઓફ b, કારણ કે b તફાવત a અને a છેદ b એનું ટોટલ નંબર ઓફ b માઈનસ નંબર ઓફ a છેદ b થાય. ઓકે, એટલે અહીંયા નંબર ઓફ a પ્લસ નંબર ઓફ b માઈનસ નંબર ઓફ a છેદ b આપણને મળી જાય. ધ્યાન રાખજો, મેં શું કર્યું કે પહેલા આ ત્રણ અલગ ગણો હતા તો એનો સરવાળો a યોગ b જેટલો થવાનો, પછી આ બેની કિંમત નંબર ઓફ a થાય, આ
આમાં એક નંબર ઓફ a છેદ ઉમેર્યા બાદ કર્યા એ આ કિંમત નંબર ઓફ b થઈ બાકી જે બાદ કર્યા હતા તે એટલે બીજું સૂત્ર પણ આપણે એ રીતે મેળવી શકીએ છીએ હજુ ત્રીજું સૂત્ર આ 2 માટે હતું એ રીતે 3 માટે કોઈ પણ ગણ a b અને c માટે નંબર ઓફ a યોગ b યોગ c બરાબર એનું સૂત્ર આ રીતે છે નંબર ઓફ a નંબર ઓફ b નંબર ઓફ c માઈનસ નંબર ઓફ a છેદ b માઈનસ નંબર ઓફ b છેદ c માઈનસ નંબર ઓફ a છેદ c પ્લસ નંબર ઓફ a છેદ b છેદ c ઓકે હું એને સાબિતી આપું અગાઉના સૂત્રનો ઉપયોગ કરીને આપણે સાબિત કરી શકીએ છીએ નંબર ઓફ a યોગ b યોગ c બરાબર અને a યોગ આ નવો ગણ d કહી દઈએ જ્યાં b એટલે b યોગ c છે ઓકે ત્યાર પછી આ સૂત્ર નંબર ઓફ a યોગ b ના સૂત્ર પ્રમાણે આની કિંમત લખાય નંબર ઓફ a પ્લસ નંબર ઓફ d માઈનસ નંબર ઓફ a છેદ b આ સૂત્ર વાપર્યું a યોગ b વાળું હવે આમાં d પાછા મૂકી દઈએ તો નંબર ઓફ a પ્લસ નંબર ઓફ d એટલે b યોગ c માઈનસ નંબર ઓફ a છેદ b એટલે b યોગ c ઓકે ચાલો જેમાં નંબર ઓફ a પ્લસ નંબર ઓફ ફરીથી પાછા b યોગ c એ જ સૂત્ર નંબર ઓફ b પ્લસ નંબર ઓફ c માઈનસ નંબર ઓફ b છેદ c ઓકે માઈનસ હવે આ જે છે ને નંબર ઓફ એમાં માઈનસ નંબર ઓફ આ છેદનું યોગ પર વિભાજન a છેદ b યોગ a છેદ c ઓકે છેદનું યોગ પર વિભાજન હવે ફરીથી પાછા પહેલું સૂત્ર નંબર ઓફ a યોગ b જે અહીંયા વાપર્યું તે બરાબર જે ફરીથી આમાં વાપર્યું તે તો આ સૂત્ર અહીંયા વાપરીએ બાકી આ તો જે છે એમને એમ લખીએ નંબર ઓફ a નંબર ઓફ b પ્લસ નંબર ઓફ c માઈનસ નંબર ઓફ b છેદ c માઈનસ કૌંસમાં નંબર ઓફ a છેદ b પ્લસ નંબર ઓફ a છેદ c માઈનસ નંબર ઓફ a છેદ b છેદ a છેદ c ઓકે હજુ એમાં આપણે આગળ લખીએ તો નંબર ઓફ a નંબર ઓફ b નંબર ઓફ c એમને માઈનસ નંબર ઓફ b છેદ c એમ જ હવે આ કૌંસ છોડીએ તો માઈનસ a છેદ b માઈનસ a છેદ c માઈનસ માઈનસ પ્લસ નંબર ઓફ હવે તમે જોજો a છેદ b છેદ a છેદ c એમાં a તો બે એકના એક જ ગણ છે એટલે a છેદ b છેદ a છેદ c તો ટોટલ a છેદ b છેદ c થાય કારણ કે a છેદ a તો a થઈ જવાના બાકી b અને c બસ આ જે મળ્યું તે સૂત્ર એને ક્રમિક લખીએ તો જો નંબર ઓફ a નંબર ઓફ b નંબર ઓફ c માઈનસ નંબર ઓફ a છેદ b પહેલા લખ્યા નંબર ઓફ b છેદ c બીજા ક્રમમાં લખ્યા બાકી નંબર ઓફ a છેદ c અને પ્લસ નંબર ઓફ a છેદ b છેદ c આ રીતે 3 માટેનું સૂત્ર 2 પરથી 2 ના સૂત્રો પરથી મેળવી શકાય આગળ એક સૂત્ર જોઈએ નંબર 4 નંબર ઓફ a છેદ b ડેશ આમ તો a છેદ b ડેશ ની વેર આકૃતિ દોરશો તો વધારે ખ્યાલ આવશે a છેદ b ડેશ a અને b a છેદ b ડેશ b ડેશ એટલે b સિવાયના અને a બંનેનો છેદ a છેદ b ડેશ આટલો ભાગ થશે આ જે છે a છેદ b ડેશ થશે જે ખરેખર આ a છેદ b a માંથી બાદ કરો ને a તફાવત a છેદ b લો a તફાવત a છેદ b લો તો a છેદ b ડેશ મળે છે તો અહીંયા a છેદ b ડેશ નું સૂત્ર ડાયરેક્ટ વેન આકૃતિ પરથી લખી દઈએ તો નંબર ઓફ a માઈનસ નંબર ઓફ a છેદ b કહી શકાય બીજી રીતે
નંબર ઓફ a બરાબર તમે જાણો છો ગણ a એટલે a છેદ b ડેશ અને a છેદ b નો યોગગણ થાય અને એ બે અલગ છે તો નંબર ઓફ a છેદ b ડેશ પ્લસ નંબર ઓફ a છેદ b લખી શકાય બંને અલગ ગણ છે અને એના પરથી નંબર ઓફ a છેદ b ડેશ બરાબર નંબર ઓફ a માઈનસ નંબર ઓફ a છેદ b મળે આવું જ બીજું એક સૂત્ર તમે સેમ આ જ રીતે સાબિત કરી શકો છો નંબર ઓફ a ડેશ છેદ b જેમાં આપણે આ પ્રદેશ આવશે અને એ પ્રદેશ એટલે b માંથી a છેદ b બાદ કરવાનો તો નંબર ઓફ b માઈનસ નંબર ઓફ a છેદ b જે તમે જાતે પ્રયત્ન કરશો તો એ પણ મેળવી શકશો હજુ આપણે આ રીતે વિચારીએ નંબર ઓફ a અને b બે ગણમાં જો a સબસેટ b હોય તો मतलब એના કૃતિમાં હું સમજાવું તમને a સબસેટ b એટલે b મોટો છે a એનો ઉપગણ છે તો મોટો ગણ b છે એટલે b તફાવત a શોધવા હોય b મોટો છે તો b તફાવત a શોધીશું તો બાકીનો આટલો પ્રદેશ આપણે જે છાયા વડે દર્શાવ્યો એટલો પ્રદેશ થાય જે નંબર ઓફ b માંથી નંબર ઓફ a બાદ કરો એ રીતે મળી જાય રૂટીનમાં તમે કોઈ પણ બે ગણ માટે b તફાવત આ રીતે ન લખી શકો a સબસેટ b હોય તો આ નંબર 6 આપણે અહીંયા કહીશું એ જ રીતે નંબર 7 લઈએ જો b સબસેટ a હોય આ જ વસ્તુ આ રીતે છે કે ભાઈ b નાનો છે a મોટો છે b સબસેટ a છે તો a તફાવત b કરશો તો તમને આ પ્રદેશ મળશે અને એ વખતે એવું હોય તો નંબર ઓફ a તફાવત b લઈએ તો નંબર ઓફ a માઈનસ નંબર ઓફ b થશે પણ ધ્યાન રાખજો આ શરતને આધીન છે બાકી તો આપણે અગાઉ જે લેતા હતા એ પ્રમાણે લઈ શકાય આ બધા જ સૂત્રોનો ઉપયોગ કરી અને વ્યવહારિક રૂપ પ્રશ્નો સોલ્વ કરીશું સ્વાધ્યાય 1.6 વ્યવહારિક રૂપ પ્રશ્નોના એક્ઝામ્પલ છે જેમાં આપણે ક્રમિક જોઈએ હમણાં જે સૂત્રો મેળવ્યા હતા એ સૂત્રનો જરૂર પ્રમાણે ઉપયોગ કરીશું પહેલા એક્ઝામ્પલમાં બે ગણ x અને y માટે નંબર ઓફ x નંબર ઓફ y નંબર ઓફ x ક્યુબ y આપેલા છે નંબર ઓફ x છેદ y શોધવા છે અહીંયા તમારી પાસે સૂત્ર છે નંબર ઓફ x ક્યુબ y બરાબર નંબર ઓફ x પ્લસ નંબર ઓફ y માઈનસ નંબર ઓફ x છેદ y આપણે જે સૂત્ર મેળવ્યા ને એ બી માં x y આમાંથી આપણે નંબર ઓફ x છેદ y શોધવા છે તો એને સૂત્રનો કરતા બનાવો આ જ સૂત્રને આમ પણ લખાય નંબર ઓફ x છેદ y બરાબર નંબર ઓફ x પ્લસ નંબર ઓફ y માઈનસ નંબર ઓફ x ક્યુબ y બંને એક જ છે જેવી જરૂરિયાત હોય તો આપણે ઉપયોગ કરીશું એ નંબર ઓફ x છેદ y શોધવા છે તો એમાં નંબર ઓફ x તમને આપેલા છે 17 પ્લસ નંબર ઓફ y 23 આપેલા છે માઈનસ x ક્યુબ y આપે છે 38 ઓકે અહીંયા 7 ને 3 10 1 40 થશે માઈનસ 38 એટલે તમારો જવાબ કેટલો આવશે નંબર ઓફ x છેદ y બરાબર 2 બસ સૂત્ર જે જરૂર હોય પ્રમાણે આપણે ઉપયોગ કરતા જઈશું એવો જ બીજો એક્ઝામ્પલ છે જેમાં ફરીથી તમને એ જ રીતે x અને y બે ગણ માટે પહેલા નંબરમાં આપ્યું છે આપણે લખતા જઈશું અહીં x ક્યુબ y માં 18 ઘટકો છે મતલબ નંબર ઓફ x ક્યુબ y બરાબર 18 થશે x માં 8 ઘટકો છે તો માટે નંબર ઓફ x બરાબર 8 થશે y માં 15 ઘટકો છે માટે નંબર ઓફ y બરાબર 15 થશે આપણે જાણીએ છીએ નંબર ઓફ x એટલે x ના ઘટકોની સંખ્યા y ના ઘટકોની સંખ્યા તો નંબર ઓફ x છે y માં કેટલા તો બસ સેમ આ જ રીતે સૂત્ર વાપરવાનું થાય તો હવે
નંબર ઓફ x છેદ y નું સૂત્ર હું સીધું જ લખું છું નંબર ઓફ x પ્લસ નંબર ઓફ y માઈનસ નંબર ઓફ x છેદ y જેના ઘટકો મૂકીએ તો નંબર ઓફ x માં 8 છે નંબર ઓફ y માં 15 છે નંબર ઓફ x છેદ y એટલે આપણે અહીંયા બોલ થઈ x ક્યુબ y આવે તો નંબર ઓફ x ક્યુબ y માં 18 છે પહેલા 15 ને 8 નો સરવાળો કરીએ તો 23 થશે 8 ને 5 13 માઈનસ 18 તો 23 માંથી 18 બાદ કરીએ તો 2 અને 5 વધશે તો નંબર ઓફ x છેદ y બરાબર 5 જવાબ આવશે આ રીતે આપણે જે સૂત્રની જરૂર હોય એ સૂત્રનો ઉપયોગ કરી અને માગેલ કિંમત શોધી શકીએ